સારું તો આપણે લાસ્ટ લેક્ચરની અંદર પ્રશ્ન નંબર સ્વાધ્યાય કોઈ દેખના પ્રશ્ન નંબર 5 સુધી જોયેલું ને બરાબર સારું તો પ્રશ્ન નંબર જે આપણે 5 સુધી જોયેલું એનાથી તો આપણે પ્રશ્ન નંબર 6 થી સ્ટાર્ટ કરીએ બરાબર પ્રશ્ન નંબર 6 તો જો બધા અહીંયા જે પ્રશ્નો છે ને એ મુખ્ય જે એકદમ સહેલા છે બરાબર અહીંયા કોઈ વિશેષ વસ્તુ છે નહીં મેં તમને કીધેલું એ પ્રમાણે એક જે રાશિ છે એને આપણે x લઈ લેવાની છે એક રાશિને આપણે y લઈએ છીએ બરાબર અને પછી ફક્ત અને ફક્ત આપણે x1 એક જે છે જે પ્રથમ હોય એને આપણે x1 કહીશું બાકીનાને x2 એ રીતે કહેતા રહીએ છીએ બરાબર તો બાકી જે છે ને મુખ્યત્વે એ ખાલી આપણે એટલું જ જોવાનું છે જે પદ ટૂંકમાં નથી આપેલું એને ખાલી શોધવાનું છે બરાબર તો પ્રશ્ન નંબર 6 અહીંયા શું કીધેલું છે કે એક વહાણની પ્રતિકૃતિમાં તેના કુવા થંભની ઊંચાઈ 9 સેમી છે બરાબર એટલે કે જે થંભ ઊંચો કરવામાં આવે બરાબર અને એની સાથે જે છે વાહણના જે છે દોરડા એ હોય ને એને બાંધવામાં આવે છે બરાબર તો એ જે કુવા થંભ છે એની ઊંચાઈ 9 સેમી છે અને વાસ્તવિક વાહણમાં તેની ઊંચાઈ 12 મીટર છે બરાબર પ્રતિકૃતિ એટલે શું થાય કે જે ઇમેજ બનાવે બરાબર તો હવે ઇમેજ જે બનાવેલી છે એની અંદર જે છે એની ઊંચાઈ 9 સેમી અને વાસ્તવિક તેની ઊંચાઈ 12 મીટર છે હવે વાહનની જ્યારે લંબાઈ 28 મીટર હોય તો તેની પ્રતિકૃતિની લંબાઈ શોધો બરાબર તો જો અહીંયા શું કીધેલું છે કે જે વાસ્તવિક છે ને એના અનુસંધાનમાં એની જે પ્રતિકૃતિ હોય જે આપેલી હોય તો જ્યારે વાસ્તવિક પછી કિંમત તમને એક આપેલી છે તેના અનુસંધાનમાં કે તે આપણે લખવાનું છે બરાબર તો અહીં લખી દઈએ એટલા માટે શું થઈ જશે તો કે સમપ્રમાણમાં થઈ જશે બરાબર તો એના પછી જે છે આપણે ચલની વાત કરી દઈએ તો પ્રતિકૃતિમાં ઊંચાઈ x અને પ્રતિકૃતિ બરાબર તો અહીંયા આપણે પ્રતિકૃતિ માટે x લીધું છે એટલા માટે
જે લંબાઈ છે એ અહીંયા આપેલી છે 28 મીટર તો અહીંયા રહે છે પ્રતિકૃતિની લંબાઈ કેટલી હશે એ શોધવાનું બરાબર તો અહીંયા આપણે શું કરવું પડશે તો અહીંયા જે છે એ આપણે જો જે પ્રમાણે આપણે શું કરીએ છીએ સમપ્રમાણમાં છે એટલા માટે x અને y સમપ્રમાણમાં હોવાથી શું થશે તો કે x1 ના સિગ્મા y1 બરાબર x2 સિગ્મા y2 બરાબર પહેલા માટે આપેલ થશે બરાબર ભાગી શું થાય તો x1 y1 પહેલા માટે 9 ના સિગ્મા 12 બરાબર શું થશે તો કે અહીંયા x2 કેટલો આપેલો છે x2 સિગ્મા 8 બરાબર એટલા માટે શું થશે તો કે 9 ગુણ્યા 28 છેદમાં 12 બરાબર x2 હવે જો અહીંયા તમે જોશો ને તો અહીંયા જે મીટર છે બરાબર તો તો અહીંયા 28 મીટર છે અહીંયા મીટર સામે જાય અને અહીંયા જે છે 12 મીટર તો મીટર મીટર ઉડી જશે બરાબર અહીંયા ફક્ત એકલો એકમ સેમ વધશે તો કે 9 માટે છે મીટર કે કેવો તો સેમ મીટર એટલા માટે એ સેમીમાં એકમ વધશે બરાબર એટલા માટે x2 બરાબર શું થશે चार गुणिया त्रण करो त्यारे बार पड़े चार गुणिया सात करो त्यारे अकेले पड़े त्रण गुणिया त्रण करी दो बराबर तेना माटे x2 बराबर शू पड़े तो सी x2 बराबर शू मळे तो के 21 सेमी मळे बराबर तेना माटे અહીંયા આપણને પૂછેલું શું તો કે અહીંયા તમને પૂછેલું એ પ્રમાણે કે વાહનની પ્રતિકૃતિની લંબાઈ શું તો જ્યારે 28 મીટર હોય ત્યારે બરાબર એના પછી ખાંડના કિલોગ્રામમાં જે પ્રમાણેના ફેરફાર થાય એ પ્રમાણેના તેના સ્ફટિકની જે સંખ્યામાં છે એમાં ફેરફાર થશે મતલબ કિલોગ્રામ વધશે તો સ્ફટિકની સંખ્યા પણ વધશે બરાબર એટલા માટે અહીંયા શું કરીએ તો કે હવે ખાંડના કિલોગ્રામ માટે x અને સ્ફટિકની સંખ્યા માટે એટલા માટે હવે શું થશે તો કે અહીંયા આપણે કોષ્ટક બનાવી દઈએ x અને y નું x સૌથી પહેલા તો 2 કિગ્રા છે તો 2 કિગ્રા માં સ્ફટિકની સંખ્યા કેટલી છે તો કે 9 ગુણ્યા 10 થી 6 ઘાત પછી છે 5 કિગ્રા માટે કેટલી બરાબર 5 કિગ્રા માટે કેટલી અને પછી છે 1.2 કિલોગ્રામ માટે કેટલી સ્ફટિકની સંખ્યા તો
બરાબર એટલા માટે અહીંયા y2 અને y3 શોધવાના છે બરાબર તો અહીંયા આપણે શું કરીએ તો કે અહીંયા લખી પણ નાખવાનું બરાબર એ સમપ્રમાણમાં થશે રાશિઓ કેવી રીતે છે સમપ્રમાણમાં છે બરાબર તો અહીંયા શું કરીએ તો કે અહીં જો તમારે x1 અને x2 લખજો બરાબર એક ખાલી x1 આટલા આપેલા છે તો અહીંયા જો x1 બરાબર 2 દીકરા y1 બરાબર 9 * 10 ની 6 x2 બરાબર 5 દીકરા અને y2 બરાબર કેટલા તો સૌથી પહેલા શું કરીએ તો સમપ્રમાણમાં છે એટલા માટે શું કરીએ તો x1 / y1 બરાબર x2 / y2 બરાબર એટલા માટે શું કરીએ તો 2 કિલોગ્રામ અથવા ચાલો અહીંયા એક બે રાખીએ / 9 * 10 / 6 બરાબર એના બરાબર x2 કેટલો છે 5 / y2 બરાબર હવે એ જ પ્રમાણે જો પછી y2 ને સામે લઈએ એટલા માટે y2 બરાબર 5 ગુણ્યા તો અહીંયા આ ગુણાકારમાં આવી જશે તો કે 5 ગુણ્યા 9 ગુણ્યા 10 ની 6 ઘાત છેદમાં આવશે 2 બરાબર y2 કારણ કે સામે ના છે પ્રમાણે એટલા માટે y2 બરાબર શું મળશે તો કે અહીંયા જે છે 45 ના છેદમાં 2 એટલે તમને 45 એટલે 22.5 મળે છે તો એના બરાબર જે છે 22.5 તો અહીંયા જે છે 22.5 કારણ કે 9 * 5 45 એટલે 22.5 * 10 = 6 મળે બરાબર અને y2 ને જો સામાન્ય રીતે સમ જે ઘાતાંક વાળા પદ કહેવાય ને જે તમે ઘાત અને ઘાતાંક ચેપ્ટર છે ને એની અંદર તમે એ વસ્તુ ભણ્યા હશો કે કોઈ પણ પદ જે છે ને એને એક એવું જરૂરી નથી કે આ ખોટું છે બરાબર પણ સામાન્ય રીતે આપણે શું કરીએ છીએ તો કે જે સંખ્યા છે ને દશાંશમાં હોય એ રીતે દર્શાવી અને એની આગળ જે છે ફક્ત અને ફક્ત જેમ આપણે કહીએ ને એકમ દશાંશ સો એ રીતે સ્થાન તો લેતા દઈએ તો અહીંયા જે દશાંશની આગળ છે અહીંયા જો એકમ ને દશાંશ સુધી છે તો સામાન્ય રીતે આ એક પદ ફક્ત એટલું એકમ હોય ને ત્યાં સુધી જે છે આપણે એને ટ્રાય કરીએ છીએ ફેરવવાની બરાબર એવું જરૂરી એવું નથી કે એ ખોટું પડશે આ પદ પણ એને સામાન્ય રીતે ફેરવી દઈએ તો એ યોગ્ય સ્વરૂપમાં કહેવાય બરાબર એટલા માટે અહીંયા શું કરીએ તો કે 2.25 ગુણ્યા 10 ની 7 બરાબર ઘાત અને ઘાતાંકમાં તમે જે છે 10 જે પ્રમાણે 10 વડે ગુણાય અથવા ભાગવામાં આવે તો એની ઘાતમાં જે ફેરફાર થાય તો એ તો તમે જોતા શીખી ગયા છો ને બરાબર એ પ્રમાણે જે છે એ વસ્તુ રિપીટ કરવાની છે બરાબર તો આ થઈ ગયો પહેલા માટે પછી બીજું જોઈ લેવાનું કે ફરીથી જે છે x1 આપેલા છે x1 y1 x2 સોરી x3 આપેલો છે y3 સો તો બરાબર તો એના આધારે આ જ રીતે જે છે અહીંયા કિંમત તમારે ફક્ત કે 5 ડિગ્રી આપેલી એટલે કે 1.2 મૂકી દેશો અને તમારે જવાબ મેળવી લેવાનો જે તમારો મળી જાય તો એ પાસે બરાબર આ ગણે ને સેમ આને રીતે y3 શોધવાનો છે બરાબર એ મળી જશે લખી લો
અત્યારે એક બે પાડ્યો બરાબર એક પાડ્યો બજાર માં તમને કેવું તો ક્યાં ફૂટવાના અને લાખ રૂપિયા અંદાજ તો દેખાય ને.